નમસ્કાર દોસ્તો, યોગાયુ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે। દોસ્તો, એક બાબતની આજે આપની સાથે ચર્ચા કરવી છે કે જ્યારે શિયાળો જતો હોય અને ઉનાળાની શરૂઆત થતી હોય, એ મુખ્યત્વે વસંત ઋતુ હોય છે। કારણ કે દોસ્તો, ફેબ્રુઆરી મહિનાથી લઈને માર્ચ મહિના સુધીની અંદર એ વસંત ઋતુ ચાલતી હોય છે। એ દરમિયાન આપણે શિયાળાની અંદર જે ખોરાક ખાધો હોય એનો કફ બનીને તડકો વધે એટલે એ કફ ઉપર આવે છે। એટલે મોટે ભાગે જોજો કે ફેબ્રુઆરીથી લઈને માર્ચ મહિના સુધીની અંદર વાયરલ ઇન્ફેક્શન, કફજન્ય રોગો વધારે થતા હોય છે। અને હોળીની અંદર વિશેષપણે હોળીની સિઝનની અંદર જે આપણે વિશેષ પ્રમાણની અંદર વસ્તુઓ ખાતા હોઈએ છીએ એ છે ધાણી, દાળિયા અને ખજૂર। દોસ્તો, આ ધાણી, દાળિયા અને ખજૂર ખાવા પાછળ પણ આપણા ઋષિમુનિઓએ એક અદ્ભુત કારણ આપણી સમક્ષ મૂક્યું છે। કારણ કે મેં જેમ વાત કરી એ પ્રમાણે શિયાળાની અંદર આપણા શરીરની અંદર કફ ભેગો થયો હોય અને ઉનાળાની શરૂઆત થાય એટલે વિશેષપણે એક કફ બહાર આવે છે। એટલે મોટા ભાગના લોકોને વાયરલ ઇન્ફેક્શન, શરદી, ઉધરસ એ બધું થતું હોય। એટલે હોળીના 1 મહિના પહેલાંથી જ આપણે ધાણી, અને એ ધાણી પણ જુવારની ધાણી, ત્યારબાદ દાળિયા અને ખજૂરનું વિશેષ સેવન કરવું જોઈએ। કેમ? તો સૂકો પદાર્થ ખાવાથી એ કફનો નાશ થાય છે। અને આપણે ઘણા બધા લોકોએ જોયું છે કે હોળીની અંદર જ્યારે હોળી પ્રગટાવીએ ત્યારે એની અંદર ધાણી ઉમેરવામાં આવે છે, દાળિયા ઉમેરવામાં આવે છે અને ખજૂર નાખવામાં આવે છે। તો આની પાછળ પણ આ વૈજ્ઞાનિક કારણ છે। અને ખજૂર તો ગ્લુકોઝ અને હિમોગ્લોબિનનો ભંડાર છે, નેચરલ ગ્લુકોઝનો ભંડાર છે। એટલા માટે આ આપણા કફને નાશ કરવા માટે પણ ખૂબ જ ઉપયોગી છે। એટલા માટે હોળીના 1 મહિના પહેલાંથી આપણે દાળિયા, ધાણી અને ખજૂરનું સેવન વિશેષ પ્રમાણમાં કરવું જોઈએ। તો આ માહિતી તમારા મિત્રો, સંબંધીઓ સુધી પહોંચાડજો। અને જો ચેનલમાં પહેલીવાર આવ્યા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલશો તો નહીં જ। નમસ્કાર।